જય શ્રી કૃષ્ણ. આપણે બધા સિવિક સેન્સ વિશે વાત કરીએ છીએ, એટલે કે નાગરિક ભાવના, અને અને ઘણીવાર આપણે એના અભાવની ફરિયાદ પણ કરીએ છીએ. હા, એ તો છે જ. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, કચરો ગમે ત્યાં ન ફેંકવો, લાઇનમાં ઊભા રહેવું, આ બધું જરૂરી છે. પણ ક્યારેક એવું નથી લાગતું કે આ બધું એકદમ શુષ્ક છે, એક ફરજ જેવું. જાણે કોઈ જોઈ રહ્યું છે એટલે આપણે કરીએ છીએ. બરાબર, કોઈ કાયદાના ડરથી. પણ શું થાય જો આ જ નાગરિક ભાવના એ કોઈ ડરથી નહીં, પણ આપણી શ્રદ્ધામાંથી આવે, આપણા હૃદયમાંથી જ જન્મે? શું થાય જો એ માત્ર એક સામાજિક ફરજ ન રહે, પણ એક આધ્યાત્મિક સાધના, ઈશ્વરની સેવાનું જ એક સ્વરૂપ બની જાય? તમે બરાબર મુદ્દા પર આવ્યા. આજનો આપણો વિષય જ આ છે. વ્યક્તિગત શ્રદ્ધા અને જાહેર જવાબદારી, એમની વચ્ચેનો સંબંધ શું છે? અને આપણે આને પુષ્ટિમાર્ગના દૃષ્ટિકોણથી સમજવાના છીએ. હા, આપણે આ વિચારને પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરંપરાના સંદર્ભમાં ઊંડાણમાં સમજીશું. અને આપણી પાસે જે સ્ત્રોતો છે એ પણ બહુ જ રસપ્રદ છે. કયા કયા? જો, એક તરફ પુષ્ટિમાર્ગના ગહન આધ્યાત્મિક સિદ્ધાંતો છે, તો બીજી તરફ શહેરી આયોજન એટલે કે અર્બન પ્લાનિંગ પરનું આધુનિક શૈક્ષણિક સંશોધન છે. ઓહો, વાહ! અને આ બધાને જોડે છે આપણા આદિકવિ નરસિંહ મહેતાનું તત્વજ્ઞાન. આપણો હેતુ એ સમજવાનો છે કે જે શ્રદ્ધા આપણે ઘરના મંદિરમાં રાખીએ છીએ, એ જ શ્રદ્ધા ઘરની બહારના જગત સાથેના આપણા વ્યવહારમાં કેવી રીતે જીવંત થઈ શકે. આ તો બહુ જ રસપ્રદ સંયોજન છે. તો ચાલો મૂળભૂત વાતથી શરૂઆત કરીએ. આપણે પુષ્ટિમાર્ગ શબ્દ સાંભળીએ છીએ, પણ ઘણાને કદાચ એનો ઊંડો અર્થ નહીં ખબર હોય. આ માર્ગનું હાર્દ શું છે? પુષ્ટિમાર્ગ, જે કૃપા માર્ગ તરીકે પણ ઓળખાય છે, એની સ્થાપના જગદગુરુ શ્રી વલ્લભાચાર્યજીએ કરી હતી. પુષ્ટિ શબ્દનો આમ તો અર્થ થાય પોષણ, પણ અહીં એનો આધ્યાત્મિક અર્થ છે ભગવાનની કૃપા, એમનો અનુગ્રહ. એટલે કૃપાનો માર્ગ. બરાબર. અને આ માર્ગની સૌથી મોટી વિશેષતા એ છે કે તે ત્યાગ કે સંન્યાસ પર ભાર નથી મૂકતો. એ ગૃહસ્થ જીવનનો મહિમા કરે છે. એટલે કે ઘરમાં રહીને જ ભક્તિ થઈ શકે. ચોક્કસ. આપણા સ્ત્રોતો એને ફેમિલી રિલિજન કહે છે, જ્યાં પરિવારના બધા જ સભ્યો સાથે મળીને પોતાના ઘરમાં જ રહીને પ્રભુ સાથે જોડાઈ શકે છે. અને આ જોડાણનો મુખ્ય માર્ગ છે સેવા. આપણે સેવા શબ્દ તો બહુ વાપરીએ છીએ, પણ મને લાગે છે કે પુષ્ટિમાર્ગમાં એનો કોઈ વિશિષ્ટ બહુ ઊંડો અર્થ છે. એ શું છે જે તેને સામાન્ય પૂજાપાઠથી અલગ પાડે છે? બહુ સારો પ્રશ્ન છે. જુઓ, સામાન્ય રીતે પૂજામાં એક યાચનાનો ભાવ હોય છે, કંઈક માંગવાની વૃત્તિ હોય છે. હા, કે ભગવાન મને આ આપો, પેલું આપો. બરાબર. જ્યારે પુષ્ટિમાર્ગીય સેવામાં સમર્પણનો ભાવ છે. અહીં સેવા એટલે કોઈ પણ લાભ કે ફળની અપેક્ષા વગર નિસ્વાર્થ ભાવે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ એટલે કે ઠાકોરજીની દેખભાળ કરવી. બાળ સ્વરૂપની. હા, એનો મૂળભૂત ભાવ સમજવા જેવો છે. જેમ એક માં પોતાના નાના બાળકને ઉછેરે છે, એને ક્યારે ભૂખ લાગી, ક્યારે ઊંઘ આવી, એનું ધ્યાન રાખે છે. એમાં કોઈ સ્વાર્થ નથી હોતો, માત્ર વાત્સલ્ય અને પ્રેમ હોય છે. સાચી વાત. બસ એ જ ભાવથી એક વૈષ્ણવ ઠાકોરજીની સેવા કરે છે. એમને જમાડવા, શણગારવા, પોઢાડવા, આ બધી ક્રિયાઓ પાછળનો જે નિસ્વાર્થ પ્રેમ અને વાત્સલ્યનો ભાવ છે, એ જ આપણી આજની ચર્ચાનો પાયો છે. સમજાયું. આ ભાવ ખૂબ જ અંગત છે, ખૂબ જ તીવ્ર, અને ઘરની ચાર દિવાલોની અંદરનો છે. પણ અહીંથી જ વાત ખરેખર રસપ્રદ બને છે. આટલો શુદ્ધ અને પ્રેમભર્યો ભાવ જ્યારે ઘરનો દરવાજો ખોલીને બહારની દુનિયામાં પગ મૂકે, ત્યારે એનું શું થાય? બરાબર. એ કેવી રીતે પ્રગટ થઈ શકે? મને લાગે છે કે પહેલો સંઘર્ષ તો સ્વચ્છતાના મુદ્દે જ થાય. બિલકુલ. આ એક ઉત્તમ ઉદાહરણ છે. પુષ્ટિમાર્ગમાં અપરસ અને શોખનું ખૂબ જ મહત્વ છે. અપરસ અને શોખ? હા, આનો અર્થ છે અત્યંત શુદ્ધતા, પવિત્રતા અને સ્વચ્છતા. એક સાચો વૈષ્ણવ પોતાના ઘરમાં, પોતાની હવેલીમાં ઠાકોરજી પાસે ધૂળનો એક કણ પણ સહન ન કરી શકે. બધું જ ધોઈને, લૂછીને અત્યંત ચોખ્ખું રખાય. એ ઘરમાં આટલા કડક નિયમો પાળતા હોઈએ, તો પછી ઘરની બહાર નીકળીને એ જ હાથથી રસ્તા પર કચરાનો ઘા કેવી રીતે કરી શકીએ? બરાબર. આ પૃથ્વી ઠાકોરજીનું સર્જન નથી. સાચી વાત. અને આ વિચાર માત્ર પુષ્ટિમાર્ગ પૂરતો સીમિત નથી. એ તો સનાતન ધર્મના વ્યાપક સિદ્ધાંત સાથે જોડાય છે.
અથર્વવેદનું પૃથ્વી સૂક્ત હજારો વર્ષો પહેલા પૃથ્વીને માતા કહીને સંબોધે છે. આપણે ભૂદેવી તરીકે પૂજીએ છીએ. હા, અને આનું સૌથી મોટું અને દુઃખદ ઉદાહરણ આપણા સ્ત્રોતોમાં યમુના નદીનું છે. પુષ્ટિમાર્ગમાં યમુનાજીનું સ્થાન માતાનું છે. ઠાકોરજીના ચતુર્થ પટરાણી. લોકો એમને યમુના મૈયા કહીને પૂજે છે, આરતી ઉતારે છે. અને બીજી તરફ એ જ યમુના મૈયા આજે દુનિયાની સૌથી પ્રદૂષિત નદીઓમાંની એક છે. એ જ ભક્તોના શહેરોમાંથી કરોડો લીટર ગંદુ પાણી, કેમિકલવાળો કચરો બધું સીધું નદીમાં જાય છે. આનાથી મોટો વિરોધાભાસ કયો હોઈ શકે? આપણી માન્યતા એક છે ને આપણું કર્મ એનાથી તદ્દન વિપરીત છે. આ જ વાત આપણી ચર્ચાના કેન્દ્રમાં છે. જો ઠાકોરજી પ્રત્યેનો સેવાભાવ સાચો અને હૃદયપૂર્વકનો હોય તો તે ઘરની 4 દિવાલોમાં કેદ ન રહી શકે. એ બહાર દેખાવો જ જોઈએ. હા, જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવી એ માત્ર મ્યુનિસિપાલિટીનો કાયદો નથી. એ ઠાકોરજીના સર્જનનું સન્માન છે. એ પણ એક પ્રકારની સેવા જ છે. એ ભાવની અભિવ્યક્તિ છે. તો જે રીતે આપણે ઈશ્વરના નિર્જીવ સર્જનનું સન્માન કરવું જોઈએ, એ જ તર્કથી આપણે એમના સજીવ સર્જન એટલે કે બીજા મનુષ્યોનું પણ સન્માન કરવું જોઈએ. અને એમાં મને લાગે છે કે બીજાને શાંતિ આપવી, એમના મનને દુઃખ ન પહોંચાડવું, એ પણ એક સેવા જ ગણાય. ચોક્કસ. પુષ્ટિ માર્ગમાં એક ખૂબ સુંદર સિદ્ધાંત શીખવવામાં આવે છે. કોઈને પણ ઉદ્વેગ ન આપવો. ઉદ્વેગ એટલે માનસિક તકલીફ, ચિંતા, અશાંતિ કે બેચેની. આનું શ્રેષ્ઠ ઉદાહરણ હવેલીમાં જોવા મળે. જ્યારે ઠાકોરજી શયન કરે એટલે કે આરામ કરવા જાય ત્યારે આખી હવેલીમાં સંપૂર્ણ શાંતિ જાળવવામાં આવે છે. હા, એકદમ શાંતિ. ઝાંઝરનો અવાજ પણ ન થાય એનું ધ્યાન રખાય, જેથી ઠાકોરજીની નિદ્રામાં કોઈ ખલેલ ન પડે. અને આ જ વાતને આજના શહેરી જીવન સાથે જોડીએ તો આપણે ટ્રાફિકમાં હોઈએ ત્યારે કારણ વગર સતત હોર્ન વગાડ્યા કરીએ. કોઈના ઘરની પાસે મોડી રાત્રે મોટેથી સંગીત ચલાવીએ, જાહેરમાં બૂમાબૂમ કરીને વાતો કરીએ. આ બધું શું છે? એ બીજાના મનમાં ઉદ્વેગ જ તો પેદા કરે છે. બિલકુલ. અને અહીં આપણું પેલું શહેરી આયોજન પરનું સંશોધન કામમાં આવે છે. એ સ્ત્રોત કહે છે કે આધુનિક શહેરોની રચના માત્ર ભૌતિક સુવિધાઓ અને સ્પીડ પર કેન્દ્રિત છે. પહોળા રસ્તા, ઊંચી ઇમારતો. હા, પણ એમાં માનવીય સંબંધો, આંતરિક શાંતિ અને આધ્યાત્મિક જરૂરિયાતોની સંપૂર્ણપણે અવગણના થાય છે. શહેરોનો ઘોંઘાટ આપણને સતત ઉદ્વેગમાં રાખે છે. સાચી વાત છે. એટલે મૃદુ ભાષા બોલવી, બીજાની સુવિધાનો વિચાર કરવો, કોઈને અશાંતિ ન આપવી, આ બધું માત્ર સારો વ્યવહાર નથી, પણ એક ઊંડો આધ્યાત્મિક ગુણ છે. એટલે ઠાકોરજીની સેવામાં જે સંવેદનશીલતા રાખીએ છીએ, તે જ સંવેદનશીલતા સમાજના અન્ય લોકો પ્રત્યે પણ રાખવી? એ જ સાચી સેવા છે. હા, આ વાત તો બહુ ઊંડી છે. મતલબ કે આપણો વ્યવહાર, એની અસર બીજાના મન પર શું થાય છે ત્યાં સુધી વિસ્તરે છે. અને આ વિચારનો વિસ્તાર માત્ર અવાજ કે સ્વચ્છતા પૂરતો નથી. ના, બિલકુલ નહીં. એ દરેક જીવ પ્રત્યેના આપણા આંતરિક વલણ સુધી પહોંચે છે. અને અહીં શ્રી વલ્લભાચાર્યજીનો સૌથી ક્રાંતિકારી સિદ્ધાંત આવે છે, સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવનો સરળ અર્થ છે સર્વમાં આત્માને એટલે કે પરમાત્માને જોવા. દરેક જીવમાં, દરેક વ્યક્તિમાં, ભલે તે ગમે તેટલો સામાન્ય કેમ ન હોય, એમાં ઠાકુરજીનું જ સ્વરૂપ જોવું. આ તો ઉપનિષદના વિચાર જેવું થયું. હા, એ જ છે. ઉપનિષદનો શ્લોક છે ને, યસ્તુ સર્વાણી ભૂતાની આત્મન્યેવાનું પશ્યતિ. અર્થાત જે સર્વ જીવોમાં પોતાની જાતને અને પોતાનામાં સર્વ જીવોને જુએ છે, તે કોઈનાથી ઘૃણા કરતો નથી, કોઈનો તિરસ્કાર નથી કરતો. આપણા સ્ત્રોતમાં આનું એક ખૂબ જ આપણે બધાએ અનુભવેલું ઉદાહરણ છે. મંદિરમાં દર્શન માટેની લાઇનમાં થતી ધક્કામુક્કી. હા, આપણે ભગવાનના દર્શન કરવા માટે એટલા અધીરા થઈ જઈએ છીએ કે આપણી બાજુમાં ઊભેલા બીજા ભક્તને ધક્કો મારીએ છીએ, એને દુઃખ પહોંચાડીએ છીએ. પણ શાસ્ત્રો અનુસાર તો એમાં પણ એ જ ભગવાન બિરાજમાન છે. આ જ તો વિરોધાભાસ છે. પથ્થરની મૂર્તિમાં રહેલા ભગવાન સુધી પહોંચવા માટે આપણે જીવંત મનુષ્યમાં રહેલા ભગવાનને ઠેસ પહોંચાડીએ છીએ. અને આ સિદ્ધાંત આ તો સીધો નરસિંહ મહેતાના દર્શન સાથે જોડાય છે. એમનું પેલું અમર ભજન, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. બરાબર. એ સર્વાત્મ ભાવનું જ કાવ્યાત્મક અને વ્યવહારિક સ્વરૂપ છે. સાચો વૈષ્ણવ કોણ? જે બીજાની પીડાને પોતાની પીડા સમજે. શા માટે?
કારણ કે તે જાણે છે કે બીજા કોઈમાં અને પોતાનામાં રહેલો આત્મા એક જ છે. એ પરમાત્માનો જ અંશ છે. પણ ઘણા લોકો કદાચ દલીલ કરે કે આ બધું આદર્શવાદી લાગે છે. રોજિંદા જીવનની ભાગદોડમાં, ટ્રાફિકમાં કોઈ ખોટી રીતે ઓવરટેક કરે ત્યારે સર્વાત્મ ભાવ કેવી રીતે યાદ રાખવો? એ સમયે તો ગુસ્સો જ આવે. હા, સાચી વાત છે. અને એટલે જ આ એક સાધના છે. એ એક દિવસમાં નથી આવતી, પણ વિચારવાની શરૂઆત કરવી એ પહેલું પગલું છે. જ્યારે આપણે કોઈ અજાણી વ્યક્તિનું સન્માન કરીએ છીએ, લાઇનમાં શાંતિથી ઊભા રહીએ છીએ, કોઈ વૃદ્ધ વ્યક્તિને બસમાં જગ્યા આપીએ છીએ, ત્યારે આપણે માત્ર એક સામાજિક નિયમ નથી પાડતા. પણ એનાથી આગળ વધીએ છીએ. હા, આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે તે વ્યક્તિની અંદર રહેલા પરમાત્માનું સન્માન કરી રહ્યા છીએ. તમારો દરેક નાનો મોટો સારો વ્યવહાર એ પરમાત્માની પૂજા બની જાય છે. સેવા માત્ર ઠાકુરજીના સ્વરૂપ પૂરતી સીમિત નથી રહેતી. પણ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત થઈ જાય છે. તો આનો સમગ્ર અર્થ એ થયો કે સાચી આધ્યાત્મિકતા એ માત્ર બાહ્ય ચિહ્નો સુધી સીમિત નથી. માળા, તિલક કે કંઠી ધારણ કરવા સુધી? ના, એ તો એક સંપૂર્ણ જીવનશૈલી છે. એક સામાજિક જવાબદારી પણ છે. મર્યાદી હોવાનો અર્થ માત્ર અમુક નિયમો પાળવા એ નથી. તો શું છે? સાચો મર્યાદી એ છે જેનું આચરણ મર્યાદામાં હોય, જેની હાજરીથી, જેના વર્તનથી બીજાને ઉદ્વેગ નહીં પણ શાંતિ મળે, જેનું જીવન બીજા માટે પ્રેરણારૂપ બને, તકલીફનું કારણ નહીં. અને ફરી પાછા પેલા શહેરી આયોજન પરના સ્ત્રોત પર આવીએ તો તે પણ આડકતરી રીતે આ જ વાત પર ભાર મૂકે છે કે એક સારા શહેર માટે માત્ર સારા રસ્તાઓ પૂરતા નથી. ના, સારા નાગરિકોની પણ એટલી જ જરૂર છે, જેઓ એકબીજા પ્રત્યે સંવેદનશીલ હોય, એકબીજાની જગ્યાનું સન્માન કરે. અને એક સામૂહિક શાંતિપૂર્ણ જીવનમાં માનતા હોય. બરાબર. ભૌતિક માળખાની સાથે સામાજિક અને આધ્યાત્મિક માળખું પણ મજબૂત હોવું જોઈએ. આથી જ આ ચર્ચા ખૂબ મહત્વપૂર્ણ છે. તે વ્યક્તિના આંતરિક અને બાહ્ય જીવનને જોડે છે. હા, તે આપણને યાદ અપાવે છે કે આપણી આધ્યાત્મિકતા આપણા પૂજાઘરમાં શરૂ થઈ શકે છે, પણ ત્યાં પૂરી નથી થતી. તે આપણા દરેક જાહેર કાર્યમાં, દરેક વ્યવહારમાં પ્રતિબિંબિત થવી જ જોઈએ. નહીં તો એ અધૂરી છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? આટલા ઊંડા વિચારોને આપણે એક સરળ વાક્યમાં કેવી રીતે સમજી શકીએ? સારી એ છે કે સાચી આધ્યાત્મિકતા વ્યક્તિના જીવનના દરેક પાસાને એક તાંતણે બાંધે છે. જે રીતે એક વૈષ્ણવ પોતાના ઘરમાં પૂરા પ્રેમ અને કાળજીથી ઠાકોરજીની સેવા કરે છે, એ જ ભાવ અને એ જ પ્રેમ જ્યારે તે પોતાના સમાજ પ્રત્યે, પોતાના પર્યાવરણ પ્રત્યે અને પોતાની આસપાસના દરેક જીવ પ્રત્યે દાખવે છે, ત્યારે નાગરિક ભાવના એ માત્ર એક કંટાળાજનક ફરજ નથી રહેતી, પણ એક જીવંત આધ્યાત્મિક શિસ્ત બની જાય છે. તે ઠાકોરજીની જ વ્યાપક સેવા બની જાય છે. આજે આપણે નાગરિક ભાવનાને એક સામાન્ય વિચારથી શરૂઆત કરીને એક ખૂબ જ ઊંડા અને વ્યવહારુ આધ્યાત્મિક દર્શન સુધી પહોંચ્યા. આપણે જોયું કે કેવી રીતે ઘરની અંદરની નિસ્વાર્થ સેવા જ્યારે સમાજ પ્રત્યેના વ્યવહારમાં રૂપાંતરિત થાય છે ત્યારે તે સાચો માનવધર્મ બની જાય છે. અને આપણા સ્ત્રોતોનો અંતિમ વિચાર ખૂબ જ સચોટ છે, જે આખી વાતનો નિચોડ આપે છે. સાચી નાગરિક ભાવના ત્યારે જન્મે છે જ્યારે વૈષ્ણવ સમાજ સાથે તે જ ભાવ અને પ્રેમથી વર્તે છે, જે ભાવથી તે પોતાના પ્રિય ઠાકોરજીની સેવા કરે છે. અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આપણા સ્ત્રોતો આપણી શ્રદ્ધા અને આપણા કર્મ વચ્ચેના ઊંડા વિરોધાભાસને સ્પષ્ટપણે દર્શાવે છે. જેમ કે નદીને માતા માનવી એ આપણી શ્રદ્ધા છે, અને તેને પ્રદૂષિત કરવી એ આપણું કર્મ. હા, તો આપણી શ્રદ્ધા ગમે તે હોય, આપણે આપણા રોજિંદા જીવનમાં આ અંતરને કેવી રીતે પૂરી શકીએ? આપણી સામાન્ય દૈનિક ક્રિયાઓને, જેમ કે રસ્તા પર વાહન ચલાવવું, ઓફિસમાં સહકર્મી સાથે વાત કરવી કે પછી કચરાનો નિકાલ કરવો, એને આપણે સભાન અને સમર્પિત સેવાના ભાવમાં કેવી રીતે પરિવર્તિત કરી શકીએ? જય શ્રી કૃષ્ણ.